नमस्कार, स्वागत છે આપનું મોર્નિંગ 100 માં. આપની સાથે હું છું પ્રિયંકા. ભાજપ પ્રદેશ પ્રમુખ પાટીલની કાર્યકરોને ચીમકી, 7 દિવસમાં પેજ સમિતિની રચના કરો, રચના નહીં તો હોદ્દેદારો સજા માટે તૈયાર રહે. પરેશ ધાનાણીના ગઢમાં કોંગ્રેસને ઝટકો, લાઠી કોંગ્રેસના આગેવાનો પહેર્યા ભાજપના ખેત. જનક તડાવિયાએ 15 કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા. मुख्यमंत्री विजय रूपाणी बाद नायब मुख्यमंत्री नितिन पटेल बन्या पेज प्रमुख. कड़ीना मोटा मार्टना बन्या पेज प्रमुख. अमदावाद, सूरत, जामनगर, वडोदरा मनपानी छेल्ली सामान्य सभा. टर्म पूर्ण थाय ते पहला विकासना कामों मंजूर करवा दो. गढ़ा सत्ता माटेनो विवाद वधु घेरायो. पार्षद रमेश भगत ने मार मार्यानो एसपी स्वामीनो आरोप. डीवाईएसपी नकुमे संतोनी हाजरी में अभद्र भाषा कर्यो प्रयोग. सीसीटीवी आया सामने. न्यूज 18 गुजराती जीवंत कार्यक्रम में संतो न बोलवाना शब्दों बोले. हरिजीवन ए एसपी स्वामी पर तमाकू राखवानो आक्षेप कर्यो. एसपी स्वामी बताव्या किस्सा. स्थानिक स्वराज की चूंटणी पगले कांग्रेस कार्यालय खाते बैठक नो धमधमाट. चूंटणी ढंढेरा मुद्दे कांग्रेस सीनियर नेताओं वच्चे वर्च्युअल बैठक योजाई. राज्य में वेस्टर्न डिस्टर्बंस की असर थी सामान्य थी मध्यम वरसाद पड़ो. सौराष्ट्र, उत्तर और मध्य गुजरात में वरसाद पड़ो. राज्य 136 तालुका में कमोसमी वरसाद. भारे वरसाद थी अनेक स्थले भराया पानी. बे दिवस थी पड़ी रहेला मावठा थी खेडूतों की मुश्किल में वधारो. राज्य में हजू 24 कलाक में वरसादी माहौल. हवामान विभाग की आगाही. वरसाद थी रवि पाक ने भारे नुकसान. अमरेली में भर शियाड़े डेम ओवरफ्लो. कमोसमी वरसाद थी पानी की आवक वधी. राजूलानो धातरवड़ी बे डेम ओवरफ्लो. खेड़ा जिला अनेक विस्तारों में वरसादी माहौल. नड़ियाद और अहमदाबाद ग्रामीण विस्तारों में पाक ने वरसाद ने कारण नुकसान. आणंद पेटलाद, बोरसद, करमसद और विद्यानगर में कमोसमी वरसाद. पाक ने नुकसान की भीति थी खेडूतों की चिंता में वधारो. नवसारी जिला में सतत बीजा दिवसे कमोसमी वरसाद. नवसारी, जलालपुर, गणदेवी में वरसादी माहौल. खेडूतों की वधी चिंता. छोटाउदेपुर बोडेली, कोसिंद्रा सहित विस्तारों में धीमी धारे वरसाद. कपास, कुवेर पाक ने नुकसान की भीति. कमोसमी वरसादे वधारी खेडूतों की चिंता. धोराजी पंथक में वरसादी माहौल. जीरु, धाणा, घऊ और लसन पाक ने नुकसान. खेडूतों ने मोटा नुकसान की शक्यता. पंचमहाल जिला वातावरण में वहली सवार वरसादी माहौल. गोधरा, हालोल जेवा शहरों में वरसाद. कमोसमी वरसाद थी खेडूतों ने नुकसान. अमदावाद में वरसादी माहौल. शहर सोला, एसजी हाईवे, वाड़ज, मकरबा सहित विस्तार में वरसाद. भर शियाड़े चौमा एहसास. सूरत जिला बारडोली, महुआ और कामरेज में वरसादी माहौल. वरसाद की बेवड़ी ऋतु एहसास. खेडूतों की वधी चिंता. अरवली जिला वातावरण में पलटो. मोड़ासा, इसरो, शामळाजी में वरसाद. वरसाद की ठंडी प्रमाण वध्यु. हिम्मतनगर जिला में सार्वत्रिक वरसादी माहौल. कमोसमी वरसाद की चना, तुवेर, बटाका सहित शाकभाजी ने नुकसान. ठंडी में वधारो. साबरकांठा विजयनगर तालुका में सवार थी झरमर वरसाद. कोड़ियावाड़, दढ़ावाव, चिठोड़ा में वरसाद की पाक ने नुकसान. वलसाड़, वापी और उमरगाम सहित विस्तारों में वरसादी माहौल. कमोसमी वरसाद थी रवि पाक ने भारे नुकसान की भीति. खेडूतों में वधी चिंता. वरसादी माहौल ने कारण घऊ, बाजरी और चना तथा कपास ने नुकसान. जिला में वध्यु ठंडी जोर. नर्मदा 5 तालुका में कमोसमी वरसाद. राजपीपड़ा गामों में कमोसमी वरसाद. मावठा थी खेडूतों ने पाक नुकसान की भीति. अमरेली जिला में सावरकुंडला, लाठी, लीलिया में वरसाद. अमरेली शहर में कमोसमी वरसाद. मावठा थी खेडूतों मुश्किल में मुकाया. नवसारी जिला में 2 दिवस थी पड़ी रहेला वरसाद ने कारण चीकू, केरी सहित पाक ने नुकसान. खेडूतों ने मोटू आर्थिक नुकसान. राजकोट जसदण में मोड़ी रात थी कमोसमी वरसाद. कमोसमी वरसाद थी लग्न आयोजन करना लोगों में चिंता. वरसाद थी वधु ठंडी जोर. अमदावाद में वातावरण में आवेला पलटा थी विजिबिलिटी जीरो थी. घाट धुम्मस ने कारण वहली सवारे वाहन चालकों परेशान. भरूच जिला विविध तालुका में वरसादी माहौल. भरूच, अंकलेश्वर, वालिया और दहेज पंथक में मोड़ी रात थी वरसाद.
3 લાખ હેક્ટરમાં રવિ પાકનું વાવેતર, 90,000 હેક્ટરમાં ચણા, જ્યારે 80,000 હેક્ટરમાં ઘઉંનું વાવેતર. દાહોદ જિલ્લાના ફતેપુરામાં ધોધમાર વરસાદ, દાહોદ, ઝાલોદ, સંજેલી, દેવગઢ, બારીયા, ગરબાડા અને લીમખેડામાં વરસાદ. બોટાદમાં મોડી રાતથી શરૂ થયો વરસાદ, માવઠાથી ઘઉં અને જીરાના પાકને નુકસાન, પશુઓના ઘાસચારાને પણ નુકસાન. ગટરો ઉભરાતા સુરતના નીચાણવાળા વિસ્તારોમાં ભરાયા પાણી, પૂર્ણા આચાર્ય સ્કૂલ નજીક ભરાયા પાણી, ચોમાસામાં ખાડીની સફાઈની પોલખી. નર્મદાના 5 તાલુકામાં સાર્વત્રિક વરસાદ, રાજપીપળાના ગામડાઓમાં વરસાદી માહોલ, માવઠાથી ખેડૂતોના પાકને નુકસાન. તાપી જિલ્લામાં કમોસમી વરસાદને લઈ ખેડૂતો અને પશુપાલકો મુશ્કેલીમાં, પશુપાલકોના સૂકા ઘાસચારાને મોટા પાયે નુકસાન. ખેડાના નડિયાદમાં ધીમી ધારે વરસ્યો વરસાદ, શહેરના રસ્તાઓ થયા પાણી પાણી. ગીર સોમનાથમાં 2 દિવસથી સતત વરસાદી માહોલ, દરિયાકાંઠા વિસ્તારમાં વરસાદથી ખેતરોમાં ભરાયા પાણી, પાક પર ફરી વળ્યા પાણી. 2 દિવસથી પડી રહેલા વરસાદને કારણે ગિરનાર પર્વત પર અષાઢ મહિના જેવો માહોલ, અંબાજી મંદિર પર ભક્તોની સંખ્યામાં ઘટાડો. પંચમહાલમાં કમોસમી માવઠા વચ્ચે યાત્રાધામ પાવાગઢમાં હિલ સ્ટેશન જેવો માહોલ, વાદળોની ફોજ વચ્ચે ધુમ્મસભર્યું વાતાવરણ સર્જાયું. ભરૂચમાં પડેલા વરસાદથી દાંડિયા બજાર, પૂર્જા બજાર, સેવાશ્રમ રસ્તા પર પાણી ભરાયા, વરસાદને પગલે ધરતીપુત્રો ચિંતામાં મુકાયા. જૂનાગઢમાં માવઠાએ ખેડૂતોને ફરી રડાવ્યા, ધાણા, જીરું, ચણાના પાકને ભારે નુકસાન, તુવેર, ચણા, રાઈ અને કપાસમાં રોગ આવવાની શક્યતા. જૂનાગઢમાં માળિયા હાટીમાં પણ કમોસમી વરસાદ, જીરું, ચણા અને ઘઉંના પાકમાં મોટા નુકસાનની આશંકા, ખેતરમાં પડેલો ઘાસચારો પણ પલળ્યો. બનાસકાંઠાના દિયોદર, લાખણી, કાંકરેજમાં વરસાદી માહોલ, એરંડા, રાયડો, જીરું અને કપાસના પાકને નુકસાન. અમરેલીના રાજુલામાં મોડી રાતથી જ અવિરત વરસાદ, રાજુલામાં વધ્યું ઠંડીનું જોર, ખેડૂતોમાં ચિંતાનો માહોલ. આણંદ અમરેઠમાં વરસાદથી ટામેટાના પાકને ભારે નુકસાન, મોડી રાતથી ઉમરેઠમાં ઝરમર વરસાદ, ખેડૂતોમાં વધી ચિંતા. સાણંદમાં ડાંગરનો પાક પલળ્યો, ખેડૂતોએ ડાંગર પર તાડપત્રી પાથરી ડાંગરના માલને બચાવવાનો પ્રયાસ. સાણંદના ગોરજ ગામમાં વરસાદને કારણે ખેડૂતોનો પાક પલળ્યો, ઘાસચારો પણ પલળી ગયો, ફરી કમોસમી વરસાદથી હાલાકી. કમોસમી વરસાદથી અલગ અલગ માર્કેટયાર્ડમાં મગફળી પલળી, ખુલ્લામાં રહેલી 1 લાખ ગુણી મગફળી પલળી, ખેડૂતોને આર્થિક નુકસાન. અરવલ્લી ભિલોડા માર્કેટયાર્ડમાં ખેડૂતોની મગફળી પલળી, ટ્રેક્ટર સહિતના વાહનોમાં પડેલી મગફળી પર વરસાદી ગ્રહણ, ટેકાના ભાવે વેચવા આવ્યા હતા મગફળી. રાજકોટના ગોંડલમાં કમોસમી વરસાદ, યાર્ડમાં પલળ્યો મગફળીનો જથ્થો, મોટાભાગની મગફળી યાર્ડના છાપરા નીચે ખસેડાઈ. જેતપુર માર્કેટિંગ યાર્ડમાં મગફળી પલળી, ખેડૂતોની અને વેપારીઓની ખુલ્લામાં પડેલી મગફળીની બોરી પલળતા મોટું નુકસાન. છોટાઉદેપુરમાં વરસાદને કારણે સીસીઆઈએ ખરીદેલો કપાસ પલળ્યો, ખુલ્લામાં રહેલી 1,000 ઘાસડી પલળી, પલળ્યા બાદ તાડપત્રી ઢાંકવાનો તંત્રનો પ્રયાસ. ધોરાજીમાં પડેલા વરસાદથી માર્કેટયાર્ડમાં કપાસ પલળ્યો, હજારો મણ કપાસ પલળતા ખેડૂતોને નુકસાન, આગાહી હોવા છતાં નહોતી કોઈ વ્યવસ્થા. સાબરકાંઠાના હિંમતનગર માર્કેટયાર્ડમાં વેપારીઓનો માલ પલળ્યો, અચાનક વરસાદને લઈ અનાજનો જથ્થો, મકાઈ, ઘઉં, મગફળી સહિતના જથ્થાને નુકસાન, વેપારીને 25,000 થી 50,000 નું નુકસાન. છોટાઉદેપુરમાં મામલતદારે જે કેન્દ્રો પર જથ્થો પડ્યો હતો તેને અન્ય જગ્યાએ ખસેડીને લેખિતમાં જાણકારી આપી હતી તેની અવગણના કરતા બોડેલીમાં સીસીઆઈ કેન્દ્ર પર કપાસ પલળ્યો. સુરતમાં સૌથી વધુ બાગાયતી પાકોને નુકસાન, કેરી અને ચીકુના પાકને સૌથી વધુ નુકસાનની ભીતિ, કપાસના પાકને પણ મોટું નુકસાન. બનાસકાંઠામાં કમોસમી વરસાદને કારણે બટાકા, જીરું, રાયડા, એરંડાના પાકને નુકસાન, જિલ્લામાં છૂટો છવાયો પડ્યો હતો વરસાદ. અરવલ્લીમાં માવઠાને પગલે ઘઉંનું ઉત્પાદન ઘટવાની શક્યતા, તેમજ બટાકાના પાકમાં ફૂગનો રોગ આવવાની ખેડૂતોને ભીતિ. ભાવનગરમાં વરસાદથી શાકભાજી પકવતા ખેડૂતોને ભારે ચિંતા, માર્કેટયાર્ડમાં પણ નુકસાનની ભીતિ, યાર્ડમાં માલ લાવવા પર પ્રતિબંધ. મહુવા અને જેસર પંથકમાં કમોસમી વરસાદથી ખેડૂતોના પાકને મોટા પાયે નુકસાન, તમામ પાકમાં મોટા પાયે નુકસાનની ભીતિ. મહુવામાં ડુંગળીના પાકને વરસાદથી મોટું નુકસાન, તોરાડા, બોરડીના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. અરવલ્લીના ભિલોડામાં ટેકાના ભાવે મગફળી વેચવા આવેલા ખેડૂતોની મગફળી પલળી, ટ્રેક્ટર સહિતના વાહનોમાં પડેલી મગફળી પલળી.
આણંદના પેટલાદ પંથકમાં આંબેડકર ચોક વિસ્તારમાં રસ્તા પર ભરાયા પાણી, કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત. ગીર સોમનાથમાં દરિયાકાંઠા વિસ્તારમાં ઝરમર વરસાદ, ગીર સોમનાથમાં ખેતરોમાં ભરાયા પાણી. અરવલ્લી જિલ્લામાં માવઠાને લઈ કલેક્ટરે સર્વે માટે આપી સૂચના, ખેતીવાડી વિભાગને સર્વે કરવાનો આદેશ, સર્વેના આધારે નુકસાનીનો મેળવાશે અંદાજ. માવઠાથી ખેડૂતોના નુકસાનનું વળતર ચૂકવવા અમિત ચાવડાની માંગ, નુકસાની પ્રમાણે સહાય જાહેર કરવા સરકારને રજૂઆત. રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી બંધ કરાઈ, કમોસમી વરસાદને કારણે લેવાયો નિર્ણય, ખેડૂતોને ખરીદી માટે નહીં કરાય એસએમએસ. પંચમહાલ જિલ્લામાં લગ્ન સમારંભોમાં કમોસમી વરસાદ બન્યો વિલન, કાલોલમાં એક લગ્ન પ્રસંગ માટે મધ્યપ્રદેશથી આવેલી કન્યા પક્ષના લોકો અટવાયા. આણંદના પેટલાદમાં પણ લગ્ન મંડપમાં ભરાયું પાણી, મંડપ પાસે કાદવ કિચડનું સામ્રાજ્ય. ભારતભરના 3 લાખ ડોક્ટર્સે પાડી હડતાળ, ગુજરાતના 28,000 અને અમદાવાદના 10,000 ડોક્ટર્સ જોડાયા, કોવિડ ડ્યુટી સિવાય તમામ ઓપીડી બંધ રાખી. બનાસકાંઠામાં એલોપેથીના તબીબો હડતાળમાં જોડાયા, હડતાળમાં કોવિડ ઇમરજન્સી સેવા ચાલુ રખાઈ, આયુર્વેદિક ડોક્ટરને સર્જરીની છૂટ આપવાનો વિરોધ. રાજકોટના 1800 ડોક્ટર જોડાયા એક દિવસની હડતાળ પર, કામકાજથી અળગા રહી આયુર્વેદિક ડોક્ટર્સને ઓપરેશનની છૂટનો વિરોધ. પોરબંદર જિલ્લામાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના 100 જેટલા ડોક્ટર્સ હડતાળમાં જોડાયા, ઓપીડી બંધ રાખી તબીબોએ દર્શાવ્યો વિરોધ. અરવલ્લી જિલ્લામાં પણ ડોક્ટર્સ એક દિવસીય હડતાળ પાડી, શહેરમાં 132 ડોક્ટર્સ પોતાના કામથી અળગા રહ્યા. બનાસકાંઠાના ડીસાના તબીબો પણ ઉતર્યા હડતાળ પર, નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી આયુર્વેદિક તબીબોને કેટલાક ઓપરેશન કરવાની છૂટનો નિર્ણય પરત લેવાની માંગ. સાબરકાંઠાના હિંમતનગરના ડોક્ટર્સ ઉતર્યા હડતાળ પર, ગાયનેક સર્જન એમડી સહિતના તબીબો હડતાળ પર. ડોક્ટર્સને અપાતા ઓછા સ્ટાઇફંડને લઈને એબીવીપીનો વિરોધ, એબીવીપીએ આ અંગે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી રજૂઆત કરી. દૂધસાગર ડેરીની ચૂંટણીને લઈ મતદાર યાદીની વાંધા અરજીના નિકાલ સમયે તકરાર, વિપુલ ચૌધરી જૂથનો હોબાળો, અધિકારીને પોલીસ બંદોબસ્ત સાથે બહાર નીકાળ્યા. કોરોના વોરિયર્સ અને મીડિયાકર્મીઓના પરિવાર માટે ગિરનાર રોપવે પર 40% ડિસ્કાઉન્ટ, પાવાગઢ અને અંબાજી ખાતે મળશે ડિસ્કાઉન્ટ. રાજકોટ ફાયર વિભાગમાં વિવિધ જગ્યાઓ માટે ભરતી, 15 લીડિંગ ઓફિસરની કરાશે ભરતી, મહિલાઓ માટે એક જગ્યા અનામત રહેશે. ગુજરાત હાઈકોર્ટે આજથી 3 દિવસ માટે બંધ રહેશે ઈ ફાઇલિંગ સિવાય તમામ કામગીરી બંધ, હાઈકોર્ટના વિવિધ વિભાગોમાં કરાશે સેનેટાઇઝિંગની કામગીરી. ઈશાની શ્રદ્ધા હોસ્પિટલમાં આરોગ્ય વિભાગની કાર્યવાહી, સોનોગ્રાફીનું મશીન કરાયું સીલ, ડોક્ટર મોહિત ઠક્કર સામે બેદરકારી બદલ કાર્યવાહી. ગોધરાના ભૂરા વાવતી ભૂમૈયા ચોકડી સુધીના રોડ 3 દિવસ માટે બંધ, 4 લેનની કામગીરીને કારણે રોડ બંધ, કલેક્ટરે બહાર પાડ્યું જાહેરનામું. ફેબ્રુઆરી માર્ચમાં 4 વિશેષ ધાર્મિક ટ્રેન દોડાવવાની રેલવે વિભાગની જાહેરાત, રાજકોટ અમદાવાદથી કોમ હરિદ્વાર અને દક્ષિણ ભારતના દર્શન માટે દોડાવાશે ટ્રેન. મહેસૂલી પ્રક્રિયા સરળીકરણનો પ્રજાલક્ષી વધુ એક નિર્ણય, જમીન તકરારી નોંધની સુનાવણી હવે સીધી પ્રાંત અધિકારી કક્ષાએ થઈ શકશે. ગાંધીનગરના રૂપાલ ગામમાં મહિલા ગરબા રમતા રમતા ઢળી પડી, લગ્ન પ્રસંગમાં આવી હતી મહિલા, વિડીયો કયા સમયનો તેની પુષ્ટિ નહીં. અંબાજીની ગ્રામ પંચાયતમાં 3 માસ પહેલા થયેલી ઉપસરપંચ સામેની અવિશ્વાસની દરખાસ્ત રદ થઈ, બળદેવ પટેલ ફરીથી ઉપસરપંચ તરીકે ચાલુ રહ્યા. કેન્દ્રીય મંત્રી ગિરિરાજસિંહ આણંદની મુલાકાતે પશુઓમાં આઈવીએફ ટ્રીટમેન્ટ આપતી એનડીડીબી લેબની મુલાકાત લીધી, અન્ય લેબ શરૂ કરવાની જાહેરાત. સીએમ રૂપાણી શનિવારે અનેક વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરશે, ભરૂચના વાલિયામાં 3 તાલુકાના પાણીની જૂથ યોજના સહિત અનેક યોજનાના ખાતમુહૂર્ત અને લોકાર્પણ. મહેસાણાના કડી તાલુકાના રંગપુરડા ગામમાં 40 કરતા વધુ લોકોએ શ્વાસ લેવામાં તકલીફથી ફરિયાદ કરી, તેમજ આંખ અને ગળામાં બળતરાની ઘટના, આજુબાજુની ફેક્ટરીમાંથી ગેસ છોડાયો હોય તેવું લોકોનું અનુમાન. જામનગરમાં ફોરેસ્ટ ગાર્ડના ઉમેદવારોએ જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું, 2 વર્ષથી બહાર પડેલી ગુજરાત ફોરેસ્ટ ગાર્ડની ભરતી જલ્દી પૂર્ણ કરવાની માંગ. વડોદરાના કોર્પોરેટર અમીર રાવતના કોર્પોરેશન સામે પ્રતિક ઉપવાસ, ભાજપ પર લગાવ્યા ભ્રષ્ટાચારના આરોપ, પોલીસે અમીર રાવતની કરી અટકાયત.
एबीवीपी आईआईटी માં આવેદન પત્ર આપી રજૂઆત કરી વિદ્યાર્થીઓના પડતર પ્રશ્નોને લઈને રજૂઆત કરી ઉકેલ ન આવે તો આંદોલનની ચીમકી મહીસાગરના લુણાવાડા કડાણા સ્ટેટ હાઈવે પર જતા વાહન ચાલકો પરેશાન નવા બની રહેલા રસ્તા પર પાકું ડાયવર્ઝન ન અપાતા વાહન ચાલકોને મુશ્કેલી વેલકમ બેક એએમસી અને ખાનગી હોસ્પિટલનો મહત્વપૂર્ણ નિર્ણય કોવિડ સારવાર કરતી ખાનગી હોસ્પિટલ દરોમાં ઘટાડો કરાયો એએમસી અને ખાનગી હોસ્પિટલ એસોસિએશન સાથે બેઠક બાદ નિર્ણય માસ્ક નહીં પહેરનારને 1000 રૂપિયાનો દંડ થઈ શકે લોકોમાં માસ્કની જાગૃતિ માટે બેનર સાથે ઊભા રહેવાની પણ સજા મળશે એક જ વ્યક્તિ બીજી વાર માસ્ક પહેર્યા વગર ઝડપાશે તો જાહેર સ્થળો પર સફાઈ સહિતની સજા કરવા વિચારણા નવસારી સિવિલ હોસ્પિટલમાં કાર્યરત સેનેટરી ઇન્સ્પેક્ટરનું અવસાન કોરોના કાળમાં અથાક સેવા કરનાર અધિકારીનું કોરોનાથી અવસાન વડોદરાના મધ્ય ગુજરાતના સૌથી મોટા કોવિડ ટ્રાયલનો પ્રારંભ સયાજી હોસ્પિટલના કોવિડ બિલ્ડિંગ ખાતે કાર્યરત થયું ટ્રાયલ કોરોનાના દર્દીઓને મળશે સારવાર થરાદ તાલુકાના પંચાયતના બે કર્મચારીઓ કોરોના પોઝિટિવ બે દિવસ તાલુકા પંચાયત બંધ રાખવાનો નિર્ણય અન્ય કર્મીઓને કરાયા હોમ ક્વોરન્ટીન ગુજરાતમાં ફરી એકવાર બદલાશે હેલ્મેટનો કાયદો ખાસ માર્કાના હેલ્મેટ જ માન્ય ગણાશે કેન્દ્ર સરકારની નવી ગાઈડલાઈન જૂન મહિનાથી બદલવું પડશે હેલ્મેટ વડોદરામાં માહિતી અધિકાર હેઠળ માહિતી ન આપનાર તલાટી વિરુદ્ધ કાર્યવાહી દશરથ ગામના તલાટી વિરુદ્ધ કાર્યવાહી તલાટીને ફટકારાયો દંડ નવસારીના ચીખલી સિંચાઈ વિભાગના નિવૃત્ત ડેપ્યુટી ઇજનેર પાસે અપ્રમાણસર મિલકત મળી એસીબીએ કરી નિવૃત્ત ડેપ્યુટી ઇજનેરની ધરપકડ સુરતમાં સચિન જીઆઈડીસી વિસ્તારમાં બાળકી પર રેપ કેસમાં તપાસ 7 વર્ષની બાળકી સાથે થયું હતું દુષ્કર્મ પોલીસે ઘટનાસ્થળે જઈ સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી અમદાવાદના ઓઢવમાં વરઘોડામાં ફાયરિંગ કરવા મામલે પિતા પુત્રની ધરપકડ લગ્ન પ્રસંગમાં ફાયરિંગનો વિડીયો થયો હતો વાયરલ બનાસકાંઠાના પાલનપુરના કાણોદર ગામમાં લગ્ન પ્રસંગમાં વરરાજાએ કર્યું હતું ફાયરિંગનો વિડીયો વાયરલ સુરતની તાપી નદીમાં એક પરિવારના 4 બાળકો નહાવા પડ્યા હતા એક બાળકનો બચાવ થયો 3ના મૃતદેહ મળી આવ્યા મહેસાણાના કડીમાં 73 વર્ષીય વૃદ્ધાનું શંકાસ્પદ મોત ઘરના બેડરૂમમાં શંકાસ્પદ હાલતમાં મળ્યો મૃતદેહ તિજોરીમાંથી રૂપિયા 2-4 લાખની ચોરીની પણ શંકા ભાવનગરના રૂવા ગામમાં કોળી યુવાનની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકીને હત્યા જૂની અદાવતમાં થઈ હત્યા પરિવારે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો વાપીમાં ટ્રેન અને સરકારી કચેરીઓને ટાર્ગેટ કરતી ચોર ટોળકીની ધરપકડ આ ગેંગ મોટે ભાગે બેટરીની જ કરતી હતી ચોરી ચોરીની 40 બેટરી જપ્ત અમદાવાદના ગોળ લીમડા વિસ્તારમાં મોબાઈલ ચોરને લોકોએ ચખાડ્યો મેથી પાક બે લોકોએ ચોરને બાંધીને માર માર્યો માર મારતો વિડીયો વાયરલ અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક યથાવત રામરાજ્યનગરમાં વાહનોમાં તોડફોડ પૂંજાભાઈની ચાલીમાં 25 વાહનોમાં તોડફોડ 65 લાખની ઓફિસ પર કબજો જમાવી ફરિયાદીને આપી હતી ધમકી અમદાવાદ પોલીસે 2 અલગ અલગ ફરિયાદ નોંધી આરોપીને ઝડપી પાડ્યો ગજના રાપરના કાનમેરમાંથી શિકારી ટોળકી ઝડપાઈ શાવડી અને સસલાનો થયો હતો શિકાર આણંદ ખાતે અકસ્માત કાર અને પિકઅપ વાન વચ્ચે અકસ્માતમાં કારમાં સવાર મહિલાનું મોત અમદાવાદમાં બેફામ બની બીઆરટીએસ ચંદ્રનગર પાસે બીઆરટીએસ અને ટ્રક વચ્ચે અકસ્માત મુસાફરોનો આબાદ બચાવ 2 દિવસ પહેલા પણ બીઆરટીએસને નડ્યો હતો અકસ્માત અમદાવાદના વિદ્યાપીઠ પાસે અકસ્માત બેફામ ગાડી ચલાવતા એક્ટિવા અડફેટમાં લીધું અકસ્માત કરનાર પોતે ઇન્કમટેક્સ ઓફિસર હોવાની ઓળખ આપી સુરતના કામરેજના ઉભેર નજીક નેશનલ હાઈવે પર લક્ઝરી અને એક્ટિવા બાઇક વચ્ચે અકસ્માત એક્ટિવા પર સવાર 3 લોકોનો બચાવ લોકોએ રોષે ભરાઈને કર્યો ચક્કાજામ રાજકોટ નેશનલ હાઈવે પર કાર અને બસ વચ્ચે અકસ્માત અકસ્માત બાદ હાઈવે પર ટ્રાફિક જામ જાનહાનિના સમાચાર નહીં વડોદરામાં ઘર ફોડ ચોરીને અંજામ આપતા 3 આરોપીની ધરપકડ 2 મોબાઈલ 1 લેપટોપ સહિતનો મુદ્દામાલ જપ્ત પોલીસે હાથ ધરી વધુ તપાસ ગોધરા દાહોદ હાઈવે પર ખાનગી લક્ઝરી બસનો અકસ્માત 12 મુસાફરોનો આબાદ બચાવ જામ જોધપુરથી મધ્યપ્રદેશ જઈ રહી હતી બસ સ્ટિયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત વડોદરાના ગોત્રી વિસ્તારમાં બસ અને સ્કૂટર વચ્ચે સર્જાયો અકસ્માત અકસ્માતમાં 1 વ્યક્તિનું મોત પોલીસે નોંધ્યો ગુનો રાજકોટની સમ્રાટ ઇન્ડસ્ટ્રીમાં લાગી આગ કંપની બંધ હોવાથી કોઈ જાનહાનિ નહીં આગનું કારણ અકબંધ આગ પર મેળવાયો કાબુ
બે દિવસ પહેલા લાગેલી આગ પર પૂર્ણ કાબુ આવતા હજુ બે દિવસ લાગશે. આગ ચામડીની બળતરાને કારણે ફાયર જવાનોને મુશ્કેલ. જલાલા નગરપાલિકાના વર્મી કમ્પોઝ પ્લાન્ટમાં આગ. ફાયર વિભાગે આગ પર કાબુ મેળવ્યો. આગનું કારણ અકબર. જૂનાગઢમાં સિંહની પજવણી કરનાર શખ્સને ઝડપી લેવાયો. સિંહ પાછળ બાઇક દોડાવી બે સિંહોની પજવણી કર્યાની ઘટના બની હતી. સુરતમાં ગુમ યુવતી મળવા મામલે ખુલાસો. યુવતીએ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. યુવતી સાથે દુષ્કર્મ ન થયાનું પોલીસનું નિવેદન. ઘણા સમયથી ખોટ કરતી 11 નેરોગેજ ટ્રેન બંધ કરવાનો નિર્ણય રેલ વિભાગનો. આ નિર્ણયને લઈને ડાંગ જિલ્લાના વેપારી મંડળમાં નારાજગી. 15 સપ્ટેમ્બરે જીએસટીની પ્રતિયોગિતાનું કરવામાં આવ્યું હતું આયોજન, જેના વીડિયોને સમગ્ર ભારતમાંથી મળ્યું પ્રથમ ઇનામ. રૂપિયા 1 લાખનું મળ્યું ઇનામ. દેશમાં કોરોના કેસની સંખ્યામાં સતત ઘટાડો. છેલ્લા 24 કલાકમાં 29,398 કેસ, 494 દર્દીઓના મોત. આંદોલનના 16મા દિવસે પણ ખેડૂતો પોતાની માંગને લઈને અડગ. ખેડૂતોએ કહ્યું, માંગ પૂરી નહીં થાય તો દેશભરમાં ટ્રેન અટકાવીશું. તારીખ ટૂંક સમયમાં જણાવીશું. રેલવેએ પંજાબ જતી 4 ટ્રેન રદ કરી. આજે સિયાલદહ અમૃતસર અને ડિબ્રુગઢ અમૃતસર ટ્રેન રદ. આવતીકાલથી અમૃતસર સિયાલદહ અને અમૃતસર ડિબ્રુગઢ ટ્રેન કેન્સલ કરાઈ. ખેડૂત આંદોલન વચ્ચે સિંઘુ બોર્ડર પર ફરજ અદા કરી રહેલા 2 IPS કોરોના પોઝિટિવ આવ્યા. આ ઉપરાંત 1 DCP અને 1 એડિશનલ DCP પણ સંક્રમિત થયા. હવે ચૂંટણી કાર્ડ પણ ડિજિટલ બનશે. આધારની જેમ ડાઉનલોડ થશે. ચૂંટણી પંચે આ મામલે કેન્દ્ર સરકારને મોકલ્યો પ્રસ્તાવ. ચૂંટણી પંચના નિર્ણય બાદ નવા મતદારો પોતાના વોટર કાર્ડ ઇન્ટરનેટ પરથી ડાઉનલોડ કરી શકશે. આ ડિજિટલ કાર્ડની મદદથી તે પોતાના મતાધિકારનો ઉપયોગ પણ કરી શકશે. વર્તમાન ચૂંટણી કાર્ડ ધારકોને વોટર હેલ્પલાઇનના એપના માધ્યમથી KYC કરાવતા આ સુવિધા મળશે. વર્તમાન ફિઝિકલ કાર્ડ પણ વોટર પાસે રહેશે. કેરળના તુશુરમાં મસ્ત મોટો મગર ઘરમાં ઘૂસી જતા અફરાતફરી મચી. મગરનું રેસ્ક્યુ કરવા વન વિભાગની ટીમે ઉઠાવી ભારે જહેમત. ઘરમાં ઘૂસેલા મગરને બહાર કાઢવા વન વિભાગે દોરડાથી બાંધ્યો. પકડાયેલા મગરને નજીકની નદીમાં છોડી મુકાયો. ઉત્તરાખંડમાં શિકારની શોધમાં હાથીઓના ઝૂંડની રાહ જોતા વાઘને હાથીએ ભગાડ્યો. જીમ કોર્બેટ નેશનલ પાર્કમાં આ ઘટના જોઈ પર્યટકો ખુશ થયા. ઘણી વાર સુધી ભાગતા વાઘને હાથી દેખતો રહ્યો. એ પછી પણ તેનો પીછો કરીને વાઘને દૂર ભગાડ્યો. હિમાચલ પ્રદેશમાં ભારે બરફ વર્ષ્યા. બરફ પડતા હિમાચલના લાહોલ સ્પીતિમાં સફેદ ચાદર છવાઈ ગઈ. ભારે બરફ વર્ષાથી તાપમાન નીચું ગયું. હિમાચલના રસ્તા પર બરફ જામી જતા રસ્તાઓ બ્લોક થયા. હજુ 4 થી 5 દિવસ બરફ પડવાની આગાહી. આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી. નમસ્કાર.